માધવપુર હાઈવે પર એસટી બસ ચાલકે પેટ્રોલના ટાંકામાં પાછળથી બસ અથડાવતા એક મહિલા ગંભીર થઈ છે, જ્યારે પાંચ મુસાફરોને સામાન્ય ઈજા પહોંચી છે. માંગરોળ એસટી ડેપોની બસ પોરબંદરથી મુસાફર ભરી વેરાવળ જતી હતી, ત્યારે આ બસ માધવપુર કાજબા ઉછેર કેન્દ્ર નજીક પહોંચી હતી. તે દરમિયાન એસટી બસના ડ્રાઈવર મંજીત ખાને બસ આગળ જતા ભારત પેટ્રોલિયમનો પેટ્રોલ ટાંકાના વાહનમાં પાછળથી અથડાવી અકસ્માત સર્જ્યો હતો, જેમાં એસટી બસને આગળના ભાગે નુકસાન થયું હતું અને એક મહિલાને ગંભીર ઈજા પહોંચતા તેને હોસ્પિટલ રિફર કરવામાં આવી છે. જ્યારે બસના પાંચ જેટલા મુસાફરોને સામાન્ય ઈજા પહોંચતા માધવપુરના સીએચસી સેન્ટર ખાતે સારવાર આપવામાં આવી હતી. અકસ્માત સર્જી એસટી બસનો ડ્રાઈવર માધવપુર પોલીસ મથકે હાજર થતા પોલીસે તેની અટકાયત કરી હતી. આ બનાવના પગલે માધવપુરમાં ભારે ચકચાર મચી હતી અને ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. પરેશ નિમાવતનો રિપોર્ટ, માધવપુર. માધવપુર હાઈવે પર એસટી બસ ચાલકે પેટ્રોલના ટાંકામાં પાછળથી બસ અથડાવતા એક મહિલા ગંભીર થઈ છે, જ્યારે પાંચ મુસાફરોને સામાન્ય ઈજા પહોંચી છે. માંગરોળ એસટી ડેપોની બસ પોરબંદરથી મુસાફર ભરી વેરાવળ જતી હતી, ત્યારે આ બસ માધવપુર કાજબા ઉછેર કેન્દ્ર નજીક પહોંચી હતી. તે દરમિયાન એસટી બસના ડ્રાઈવર મંજીત ખાને બસ આગળ જતા ભારત પેટ્રોલિયમનો પેટ્રોલ ટાંકાના વાહનમાં પાછળથી અથડાવી અકસ્માત સર્જ્યો હતો, જેમાં એસટી બસને આગળના ભાગે નુકસાન થયું હતું અને એક મહિલાને ગંભીર ઈજા પહોંચતા તેને હોસ્પિટલ રિફર કરવામાં આવી છે. જ્યારે બસના પાંચ જેટલા મુસાફરોને સામાન્ય ઈજા પહોંચતા માધવપુરના સીએચસી સેન્ટર ખાતે સારવાર આપવામાં આવી હતી. અકસ્માત સર્જી એસટી બસનો ડ્રાઈવર માધવપુર પોલીસ મથકે હાજર થતા પોલીસે તેની અટકાયત કરી હતી. આ બનાવના પગલે માધવપુરમાં ભારે ચકચાર મચી હતી અને ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. પરેશ નિમાવતનો રિપોર્ટ, માધવપુર.